આમ તો હું દિલનો બહુ સારો છું, પણ દિમાગની ગેરંટી નથી આપતો. તારી ભૂલ પર મને બિંદાસ ટોકો, મને વાંધો નથી. પણ જો વગર કામના લવણા લીધા ને, સોશિયલ મીડિયા તો બહુ દૂરની વાત રહી મારા કલેજા. અહીંયા ઉભો ઉભો તમારી જિંદગીની પથ્થારી ફેરવી નાખી. માને પગે લાગુ. મિક્સ બાય હિતેશ.